जीवन जो धन राज धन अविसल रहे नहीं को जो घड़ी जाए सत्संग में तो जीवन का फल सो जो घड़ी जाए सत्संग में तो जीवन का फल सो सत्संग विना मन हमसे नहीं वस्तुगत के मुकरी ने ओळखाय जोयो नहीं जालगी आत्मा क्या लगी जीव पनु नहीं नहीं जान लगी आत्मा क्या लगी जीव नहीं हरि ने भजतायो वन गयो गयो देता दान परमार्थ में प्राण गया प्रणय गया नवजान समोड़ कोई नहीं जप तप तीरथ व्रत के योग नामे पातक सुते नामे नासे लिया तो सब लिया सकल शास्त्र का वेद बिना नाम नरके गया पद पद स्यारे बिना नाम नरके गया पद पद स्यारे नाम मिला वे रूप को जो जन खोजी हो तो हृदय मावसे बसी सुधार है नहीं को में तम में और में सब में रहा समान ससरासर व्यापी रहे तुमने कृष्ण
કહાય પરમ તત્વ પરમાત્મા સગળે નો વાસ નિજાનંદ નિજ રૂપ માહરી સોહમ આપવા નિજાનંદ નિજ રૂપ માહરી સોહમ આપવા મહાપુરુષોએ નામનો ઘણો પણ મહિમા ગાયો છે. મને ભજનમાં આવ્યું મહિમા મોટો હરિ નામનો. એ કોઈ વાણી નહીં કે વર્ણવામાં ન આવે. અને બ્રહ્માજી જેવા એને કહી શકે ની નેતિ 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 નિગમ ગાવે. વેદે પણ એમ કે છે નહીં નહીં એ નહીં એ નહીં. એવો મહિમા હરિ નામનો. અને ગીતામાં ભગવાનના નામ લખ્યા છે એના બધા એના એનો હું ક્યાં ક્યાં નામનો હું મહિમા છે એવું પણ લખ્યું. એમાં હરિ નામનો બહુ મહિમા મોટો મહાપુરુષ હરિ એટલે કે તમામ સંસારના દુઃખ હરી લે એવું પરમાત્માનું નામ. અને આ કળયુગમાં બીજું કઈ થઈ કે એવું નથી આ નામ સિવાય. તુલસીદાસ મહાત્માએ એમ કીધું કળયુગમાં કેવળ નામ આધાર સમરત સમરત ઉતરી જાય ભવપાર. તો એક મહાત્મા કે નામ लिया तो सब लिया सकल शास्त्र का भेद बिना नाम नर की ગયા પડ પડ સારી વેદ. પછી એમ કીધું નામ સમોવડ કોઈ નહીં. જપ તપ તીરથ વ્રત ને યોગ નામે પાતક છૂટે નામે નાશે રોગ. બ્રહ્માનંદ ના ભજનમાં હમણાં એવું એ સભી નામ કા પ્રતાપ તુજ યાદ હો કે ન હો. હરણાકંસ ને સાબુક મારા તબ પ્રહલાદ ને નામ ઉસાર ભૂલી ગયો તો સાબુક માર્યો અને યાદ આવ્યું તો નકશે હરણાકંસ તો મારા એ તુજ યાદ હો કે ન હો. ઈ ટાણે યાદ આ નામ યાદ આવ્યું. હાથીને પાણીમાં અને મીઠું મીઠું ખેંચવા બધા હગાવાલા ઘણા કાંઠે ઉભા હતા પણ હાથ કરવા મીડે કોઈ ગયા નહીં. પછી એને યાદ આવ્યું આ હરિનામ. તો એક કમળનું ફૂલ લઈ અને કીધું હે નાથ હે નારાયણ. તો હા કયો લક્ષ્મીપતિ થી કયો ગુજરાત પેલે લગત ગોળી પીસે હો તવાજ. દોટ કાઢી ભગવાન ગજને કારણે અર્જુન પગપાળો હાલ્યો ઉઘાડે પગે ધોડ્યો જાઉં. મારા ભક્તને જો કોઈ દુભાવે એને મારું બેડી ઊંધા માર. એટલે બ્રહ્માનંદ એમ કહ્યું એને યાદ રાખવાની જરૂર નથી. તમને જયારે યાદ આવે થઈ છે એવું આ પરમાત્મા. પણ એ નામને સમજવું પડે. નામ છે હું એમ નકરું એમને નામ નામ કરતા તો અનંત જોગવી ગયા અનંત જોગવિયા જાતા. કોઈને એમ કીધું પાર્વતીજી આ નામની માંગણી કરી શિવજી મહારાજ પાસે કે આ નામ મને સમજાવો. અનુભવી નામ અમને ઓળખાવો. એ નામનો થયો અમને બહુ ભાવો. શિવજી મહારાજ કે નામ નામ કરતા તો અનંત જોગવી ગયા હજી આવા અનંત જોગવિયા જાય. આ પૃથ્વી ઉપર સૃષ્ટિ રસાવી ત્યારે બહુ નામી રહી ગયા હતા 12. એવા પરમાત્માના 5 નામ છે પ્યારા. 3 રાખ્યા ઈંડમાં 2 રાખ્યા 12. પાર્વતી કે ઈ નામ સમજાય એવું નથી. છતાં બહુ માથાકૂટ કરીને નામ સમજ્યા. એટલે એવું આ લોકોએ નામનું વર્ણન કર્યું છે. કારણ કે અત્યારે આ કળયુગમાં 50-60 વર્ષની જિંદગીમાં શું આપણે જપ ને તપ ને યોગ ને ભજન ને સાધના શું કરીએ છીએ. ખાલી જો યથાર્થ બરોબર નામ સમજાય જાય તો એને તમામ એમાં વસ્તુ આવી જાય. જપ તપ તીરથ વ્રત યોગ નામે પાતક છૂટે નામે નાશે રોગ. ગમે એવો પાપી માણસ હોય તો એ નામથી પાવન થઈ જાય અને જન્મ મરણનો મોટામાં મોટો રોગ છે એ પણ હોત મટી જાય. એવા સંતો મહાપુરુષોનું બધાયનું કેવું છે.
અને દાખલા ઘણા સંતોના આપણે સાંભળી કાલ જેસલનો નો દાખલો દીધો. એક પલમાં એને પીર બનાવ્યા. હાથ વીસું મોડ બંદા મરી નાખે તો વરરાજા, બીજો તો કોઈ પાર જ નહોતો. આટલું તો એ કર્યું હતું. અને છેલ્લે એમ કીધું, તોરલ હવે માથાના જેટલા વાળ છે એટલા મેં અપરાધ કર્યા છે, તો ભલે જે કર્યા હોય. તોરલે ત્રણ તારે સાસત્યો શરીર, જેસલ જગનો સોલટો આને એક પલમાં કર્યો પીર. હવે એવા આપણે પાપી તો નથી કઈ, છતાંય કાંઈ મેળાવે નહીં. પણ યથાર્થ એની સમજણ ન હોય. ને ગમે એ વ્યક્તિ હોય, અંધારું કદાચ 50 વર્ષનો રૂમમાં હોય અને કોઈ સાપ પડી ગયા તો એમ ન કે હું ઘણા ટાઈમથી છું હમણાં નહીં જાઉં. એવી રીતે જન્મો જન્મનું કદાચ આમાં અંધારું પણ કોઈ એવા મહાપુરુષ આનો ખ્યાલ કરાવી દે તો એ અંધારું પછી રે નહીં. અને એવું આ મહિમા મહાત્માને સમજાણું છે ને એને એને ગુણગાન ગયા નામનું. મહિમા મોટો હરિના નામનો. હરિનામ તો આપણે ઘણા એવા હરિઓમ હરિઓમ ઘણી કરતા હોય, પણ એની ઓળખાણ નથી નામની. એ નામની પાછળ શું વસ્તુ પડી છે? શબ્દ એવો જે અગમ ઘર દેખાડે, નામ લેવું એવું જે આપાપણું વળગું ટાળે. શબ્દ એવો કે જે શબ્દની પાછળ પરમાત્માનું દર્શન થાય. શબ્દ એવો અગમ ઘર જેની ગમ ન પડે એવું ઘર દેખાડે એવો શબ્દ. શબ્દ એવો અગમ ઘર દેખાડે, નામ લેવું એવું એ આપાપણું વળગું કરે. અને એ નામની ઓળખાણ એમ. તો નામ નામ કરે હું નામ આમાં કોઈ એમ કે એ એમ કે કોણ આવે જવાબ દે. પણ આગળ કોઈક નામ લઈને બોલાવે તો તરત ભાઈ નામ મારું છો. એટલે એમાં લોકો એવું ઓળખાણ વાળું એ હરિનામ. હરિનામ મહિમા મોટો હરિના નામનો એનું વર્ણન કર્યું. એ કોઈ વાણીને વર્ણવામાં ન આવે. બ્રહ્માજી જેવા એનું વર્ણન ન કરીએ કે નેતિ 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 વેદ પોકારે. મહિમા મોટો હરિનામનો. પછી એને વર્ણન કર્યું કે એમાં સાધન કરવું કોઈ કામ નહીં આવે. કોઈ સાધનથી નામ જણાય એવું નથી. સાધન કરવું કોઈ કામ નહીં આવે. જપ ને તપ ને કરણીથી ન્યારું એમાંય કોઈ નહીં આવે. આ જપ તપ કરણીથી યોગથી બધાથી ન્યારું. યોગ સમાધિ એને જાણે નહીં એવું અગમનું અંધારું છે આમાં આપણા હૃદયની અંદર. પણ જો એ નામની ઓળખાણ થઈ જાય તો અંજવાળું થઈ જાય. પણ એને કીધું કે આ સાધનમાં નહીં આવે. સાધન શું કરવું સ્વામી? મારો કોઈ સાધનમાં ન આવે. ધ્યાન ધરું તો સર્વે ધોખો દ્વિતીય નો દર્શાવે. પરમાત્મા ગીતામાં પણ ભગવાન અર્જુનને કહે છે કોઈ ઇન્દ્રિય દ્વારા હું નહીં પમાવું. કારણ કે તમામ ઇન્દ્રિયો નહીં એનો પ્રકાશ મળે. કાલે આપણે રજૂઆત નથી સાંભળું, આ જીભે સાંભળું છે અને આ ગાલે સાંભળું છે. અહીંયા હાકર મુકત ગળી લાગે ને અહીંયા લાગુ તરત અહીં કઈ ન ખબર પડે. બે સાંભળું છે પણ જીભ માથે આવે એટલે તરત ખબર પડે. તો કોને જીભને ખબર પડે છે? એમાં કોઈ ખબર પાડવા વાળો છે અને એ પરમાત્મા છે. એટલે એ તો ખ્યાલ આવે નથી ખબર પડે. એમ ઇન્દ્રિયોને એ અનુભવ કરાવે છે. તમામનો અનુભવ મારા દ્વારા થાય છે. કોઈ ઇન્દ્રિયથી પમાવ એવો નથી. પરમાત્મા છે કેવા? આપણા મહાપુરુષોએ કેવા નક્કી કર્યા છે અને આપણે કેવા નક્કી કર્યા? આપણે ત્યાં રામ ને કૃષ્ણ ને કોઈ વળી શંખ ચક્ર ગદા વાળા, કોઈ બ્રહ્મા વિષ્ણુ, પણ આ બધા કોની કેવા પરમાત્મા નક્કી કર્યા છે? તો એ તો કાયમ ને માટે છે. પ્રણય કાળની અંદર જેની હાજરી હોય એનું નામ પરમાત્મા કહેવાય. કોઈ દી અહીંયા આપણે અહીંયા જો ન હોય તો આ છે ને બધું હાલે. દરેક ના ઘટમાં બિરાજે, બોલે એ બીજો ને એ પરમાત્મા પોતે. પણ અજ્ઞાની આંધળો અળગો થી ગોતે એનું જ આ નામ છે. આ પછી એનું નામ કીધું ભલે ને આ પરમાત્મા. હમણાં એક અમારા બાપાનું ભજન હતું ત્યારે આ નામ અને નાની બે એક થઈ જાય. નકર તો એક દેહ ને આપેલું નામ છે. દેહ ને હારે આપણે 4 પેઢીના નામની કોઈ યાદ નહીં હોય અને હજારો વર્ષ થઈ ગયા એ નામની યાદી છે. પણ એ નામ એને જાણેલું, એ નામને ઓળખેલું, નામ સિદ્ધ કરેલું.
એટલે આજે એના બધાના નામ જે નામ આપેલા છઠ્ઠે દિવસે દેહને ઓળખવાના આપ્યા એ નામ અત્યારે આપણે બોલી છે. નગર ઓલા નામ રામજીભાઈ કાનજીભાઈ ઘણા એના નામ હોય, આવડા બધાને યાદ છે. એટલે એટલું બધું આ લોકોએ નામ અને નામીનું બે નું વર્ણન કર્યું. બે પછી એક નથી, બે એક રૂપ જુદા જુદા નથી. બે નામ કયો અગર તો નામી કયો, એ બે એક જ રૂપ છે. એટલે આ મહાત્મા એ નામને ચલાવવું પડ્યું. મહિમા મોટો હરિ, અને ગીતામાં ભગવાન આ નામનો બહુ સરસ ખુલાસો કર્યો. આપણે જય ભગવાન કહેવાનું કારણ હું, એમાં 6 આશ્ચર્ય છે એ નામની અંદર. આ લોકો એ ગોતી ગોતીના બધા નામ રાખ્યા છે. ભાઈ આવડા એ કે ઓલા જય ભગવાન વાળા, જય ભગવાન વાળા એમાં કઈ ફેર છે પણ એ નામ ની અંદર લાયકા થઈ એટલે આ લોકો ગોતી નહીં. હરિનામ જો આમાં હરિનામ કીધું, બીજા કઈ ઘણા નામ છે. કૃષ્ણ નું નામ જો ગીતામાં કેટલું વર્ણન સરસ કર્યું છે. એમ નામની અંદર પણ એ ભેદ પીડ્યો છે. એટલે આ હરિનું નામ એટલું બધું ઉત્તમ નામ લીધું. હરિ હરિ કરતા એ ભાઈ તો હર્ષકર એ જીવ અભૂત, આ પારસ લાગ્યો પ્રગટ તું ને તન મારો રો તું. એવો આ પરમાત્મા માનવ દેહ મળ્યો. પછી તુલસીદાસ મહાત્માએ કીધું દેવને દુર્લભ મનુષ્ય જન્મ અવતાર, મનુષ્ય જન્મ ધરી અને હરી ન ભજે તો એને પણ લાખ વાર ધિકાર. આવું પરમાત્માનું નામ આ સંતે વર્ણન કર્યું. પછી એને કીધું કોઈ ન જાણે એવું જાણવું, કોઈ ન જાણે એવું જાણવું પણ સદગુરુ થી સુલભ થાય, એ સિવાય નહીં ઓળખાય. કોઈ એવા સદગુરુ મળે અને એ નામની ઓળખાણ કરાવી દે તો એની જાણ થાય. એવું કે એ નામ પરમાત્મા સદગુરુ દ્વારા સુલભ થાય, નકર નહીં ઓળખાય. પછી બીજું કરવાનું કઈ નહીં સંભવે અને તમારા અંતરમાં ઓળખાય એવું હરિનું નામ છે. મહિમા મોટો એનો મહિમા માતમ મહાપુરુષે ગાયું. પછી છેલ્લે અધમ અધારણ એવું નામ છે. આપણે સુરદાસ સમદર્શી નામ તમારો મને સાહે તો પાર કરો. મેં એવું નામ સાંભળ્યું તમારું, સમદર્શી નામ તમારો સાહે તો પાર કરો. પ્રભુ મેરો શીત ન કરો. કારણ કે નકરા ભજન તો અત્યારે કેસેટમાં આપણે વાગ્યા કરે, એટલે ભજનમાં આપણે ગાય અને એને સમજવું શું આપણને કહેવા માંગે છે, જેને કાંક આમાં હાલવું છે, જેની પરમાત્મા બાજુ, એના માટેનું આ કામ છે આ ભજનનું. નકર તો એક મનોરંજન જેવું બે એટલે એ પેટી તબલા ની ઓલું મતું એનું વાયોલિન એ કામનો વિષય છે. એટલે સાંભળી એટલી ઘડી આનંદ આવે ને પછી હતા એમનું. તો ભજન મહાપુરુષો કીધું 2-4 વાણી સંતોની બોલી અને એ સંતો આપણને શું કહેવા માંગે છે એ સમજવા માટે. જો આમાં આ નકર તો હું વામાં કાંક નામનો મહિમા મોટો હરિ નામનો પણ એ સમજાય કેમ એની જો વાણીનો ખુલાસો ન થયો હોય તો વાણી આપણે સમજી જ ન હોય. અને સમજવા માટે જ આ વાણી છે. આ કીધું જીવન જોબન રાજ ધન અવિસળ રહે ન કોઈ, જો ઘડી જાય સત્સંગમાં તો જીવન કા ફળ સોળ. એટલે ઈ સત્સંગ તો આ ન કહેવાય, આ તો ખાલી એક વાત કહેવાય, સત્સંગ નહીં. સત્સંગ તો કોઈ એવા મહાપુરુષ સદગુરુ મળે પણ એને આ તન મન ધન અર્પણ કર્યા પછી સત્યની જાણ કરાવે એનું નામ સત્સંગ. ઈ જો ઘડી જાય સત્સંગમાં, ઈ ઘડી નકર 40 વર્ષ સત્સંગ તો કરી કેવી આ પૂરો થાય. સત્સંગ થઈ ગયો છે, હવે એનો મહિમા છે, એનું માતમ, એનું અર્જુન ઉત્તમ છે. આ એનું માતમ છે. ગુરુના દર્શન અર્જુન ઉત્તમ છે. ગુરુ એટલે પરમાત્મા, ગુરુ એટલે કોઈ વ્યક્તિ નહીં. સદગુરુ પદ અધિક છે, સદ છે બળવાન. જયરામ કહે રામકૃષ્ણ જેવા ઈ પણ ઈ ધરતા એનું ધ્યાન. ઈ ગુરુની આ વાત, સદગુરુની. સદગુરુ પદ છે, કોઈ પદાર્થ નહીં. સદગુરુ પદ અધિક છે. એક મૂર્તિ મેને એસી દેખી જેના રામ કૃષ્ણ પુજારા. કઈ એવી મૂર્તિ? ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ. ઈ મૂર્તિનું આ લોકોએ બધાએ વર્ણન કર્યું છે અને એને ઓળખવાના છે.